નમસ્કાર દોસ્તો, કેમ છો? આમાં હું છું આવતો 10 કિલો સુધી મરવી વલસાડની અંદર ફરતા ફરતા રાત્રે બહુ ભૂખ લાગી હતી મને અને રાજભાઈને. મને તો થોડીક જ લાગી, રાજભાઈને બહુ લાગી હતી, કારણ કે રાજભાઈ કે રોટલી શાક ખાવું છે. તો મહારાજને આપણે વાત કરી, મહારાજ હવે રાજભાઈને તમને રોટલી શાક ને એવું ખાવું હોય કે વલસાડના લોકો જે કહેવાય કે રોટલી શાક ને જે આપણે કહેવાય ગુજરાતી, તો એ લોકો ક્યાં જાય જમવા માટે? અહીંયા જ આવે છે પુરોહિત ધાબામાં. અહીંયા ફેમસ છે. એમાં તમને રોટલી ગરમ જ આપે. શું વાત? હા, એક જ. અને શાક મોંઘું છે કે ના, એકદમ રીઝનેબલ ભાવ. શું વાત? 70 રૂપિયામાં સેવ ટામેટા રીંગણનું ભરતું છે. તમે કોઈ બી શાક મંગાવો 70 રૂપિયા. કોઈને ખાવા આવું તો એડ્રેસ કયું કહેવાય? એ હાઈવે કહેવાય. આપણે અતુલથી સુરત બાજુ જઈએ ત્યાં. બરાબર. નેશનલ હાઈવે નંબર 48. એટલે આમ મુંબઈ જાય ને? હા, આમ મુંબઈ જવાય. સુરતથી મુંબઈ અને આ બાજુ મુંબઈથી સુરત આવો ત્યારે એ રસ્તામાં જ છે. તો હવે કિચન પણ જમવા જાય ને લોકો અહીંયા બહુ વધારે વખાણ કરે છે કે ભાઈ આ જગ્યાએ જમવા તો જરૂરથી જ આવવું છે. તો હવે આપણે જમી આવીએ. રાજભાઈ, તમે શું આજે રેસીપી શું કવર કરી? રેસીપીમાં તો સેવ ટમેટા, પછી વઘારેલા ભાત અને કઢી પકોડા. આમના સ્પેશિયલ રાહુલભાઈ જે સુરતથી છે એમને ખાસ ફરમાઈશ કરી હતી કે કમલેશમાં અહીંયા તમે જાઓ છો તો ત્યાં આગળ કઢી પકોડા વર્લ્ડ ફેમસ છે, કે તમને આમના જેવા કઢી પકોડા ક્યાંય ખાવા નહીં મળે. અને એ ખાસ બીજું એ પણ કહેતા કે પકોડા પણ એક્સ્ટ્રા લેજો. લોકો પકોડા એક્સ્ટ્રા ખાય છે, પકોડા પણ એક્સ્ટ્રા લોકો ખાતા હોય છે. તો આજે આપણે મંગાવ્યું છે એકદમ હલકું ફૂલકું ખાવાનું, કે જાજુ ખાઈએ કે વધારે ખાઈ શકીએ ને. વધારે ખાય. હા, તો તમે આવો તો અહીં શું મંગાવો? અમે આવીએ તો સેવ ટામેટાનું શાક છે, રીંગણનો ઓળો છે, લસણિયા બટાકા છે. અત્યારે ખવાય નહીં, કારણ કે રીંગણો વડા અત્યારે ગરમ પડે, થોડા ગરમ પડે. ગરમી ચાલુ થઈ ગઈ ને. હા, શિયાળો હોય તો એને બાજરીના રોટલા મળે છે. કઢી પકોડા કેવી રીતના ખાવાના? રોટલી જોડે? રોટલી જોડે શાક ખાવા. રાજભાઈ, સુગંધ અહીંયા સુધી આવે છે. સારું સારું ખાવાની આજે કંઈક મજા આવશે મને. અહીંયા મને ખાસ સ્પેશિયલ કે કઢી પકોડાનો ટેસ્ટ કરવાનો બહુ કીધો હતો, તો હું આજે પહેલાં આપણા સબસ્ક્રાઈબરને ખવડાવીશ અને પછી હું ડાયરેક્ટ ખાવાનું ચાલુ કરીશ. વાહ, કઢીમાં જ રાખી એટલે સોફ્ટ. તમે માનશો નહીં, આની અંદર જીરું એટલો મસ્તીનો જીરાનો ટેસ્ટ છે, જીરાથી વગેરું છે અને ડુંગળી, અને એટલું મસ્ત આમ રિફ્રેશ થઈ ગયું.
સૌથી વધારે તમને જીરાનો ટેસ્ટ જ વધારે આવશે. અને હવે રોટલી તમે પણ ચાલુ કરો મહારાજ. આપણા સબસ્ક્રાઈબરને આ પણ ગવડાવ રાખે તમે. હા, આ ધાબા સ્ટાઇલ છે એટલે અહીંયા જે ખાવાની જે મજા છે ને સ્મોકી ફ્લેવર જે આપે સ્મોકી ફ્લેવર આવે ખાવાની મજા આવે અને લાઈટ છે એકદમ. અને બનેલું ના હોય બધું બનાવતા હોય બનાવવામાં આવે બરાબર. એટલે પહેલેથી બનાવીને તૈયાર નથી રાખતા એ લોકો. આપણે ઓર્ડર આપીએ ને ત્યાર પછી જ એ લોકો બનાવે એટલે એના લીધે આપણને જે ફ્રેશનેસ પણ ધાબાનો જે ટેસ્ટ આવે ને એવો તમને ક્યાંય ના આવે. આપણે જે આ ખાટલા પર બેસીને ખાઈએ ને ધાબામાં એ ટાઈપનું. આ જ્યારે તમે આવતા ત્યારે હોટલ કેવી હતી? ત્યારે નાની હોટલ હતી. અત્યારે એ લોકોએ 3 વર્ષથી ઇનોવેશન કરી અને બધાની માંગણી, કારણ કે એમાં એવું હતું કે નાની હોટલમાં સમાય તેવું જ નહોતું. કલાક દોઢ કલાક સુધી વેઇટિંગ કરવું પડતું હતું, બહાર બેસી રહેવું પડતું હતું, નારાજ થઈને જવું પડતું હતું. કારણ કે હું વારો નહીં આવે તો વર્ષોથી આવું છું અહીંયા છેલ્લા 1999 ત્યારે 1999 થી. વાહ, તો શરૂઆત કેવી રીતે થઈ? આ ક્યાંથી આવેલા? ક્યાંથી? રાજસ્થાનના. અહીં આવ્યા 60 વર્ષ થઈ ગયા. એટલે અહીં આવ્યા કેના માટે ગયા હતા? બીજો વ્યવસાય કઈ રોજગાર મળે બીજો ખવડાવવાનો? અને બીજું કે એમની સર્વિસ બહુ સારી છે. દરેક લોકો એક જગ્યાએ જાય અને જાતે જ આવીને જુએ છે કે દરેક ટેબલ પર શું જોઈએ છે, કસ્ટમરને શું જરૂર છે, જે જોઈએ એ પ્રમાણે. અને એક તમે બીજી વસ્તુ જોયું કે આમની રોટલી જોઈ તમે એકદમ સોફ્ટ છે ને ઘઉંના લોટ. આપે છે. ઘઉંના લોટની ગરમ રોટલી ગરમ જ ખવડાવે છે. બસ એ લોકો આ તમે જે કાયમ કહો છો ને તેઓ જિંદગીમાં 2 જણા હોય, 2 જણા એક ખવડાવવા વાળા અને કમાવા અને એક કમાવા વાળા. આ લોકો ખવડાવવા વાળા 100%. અને પાછો ભાવ તમે જોયો 75 રૂપિયા ભાવ છે. હા. એટલે એક અત્યારે સામાન્ય પ્રમાણે જે ભાવ કહેવાય. રોટલી પણ 10 રૂપિયાની છે. પછી આ ભાતની શું ખાસિયત છે? આજે મસાલા ભાત કહેવાય છે અહીંયા. આમાં છે ને એ લોકો એ તો નોર્મલ જ આવે, એમાં શું હોય? અને છે ને સ્મોકી ફ્લેવર આપે છે એ લોકો. અરે સ્મોકી ફ્લેવર. હા, એટલા માટે કે તમે ખાઓ ને તો આખો તમને અલગ જ સ્વાદ લાગશે. આમાં લવિંગ પણ નાખવામાં આવેલો છે, બાજુ એ પ્રમાણે બધું કરવામાં આવ્યું છે. આ એમને જ ખવાય હોય. સ્મોકી ફ્લેવર આવે. મસાલો નાખીએ છીએ. મસાલો અમે લાવીને અમે બધે પીસીએ. સબ્જી અહીંયા કોઈ ગ્રેવીવાળી નથી, બાકી ગ્રેવી બી અમે બનાવીને એમાં એ મસાલો નાખીએ. બરાબર. અને આ જમવાનું કેવી રીતના? સવારથી સવારે 11 થી રાતના 2 વાગ્યા સુધી છે. પહેલાં લોકડાઉનની પહેલાં 24 કલાક હતું, પણ લોકડાઉન જ્યારે લાગી ગયું ત્યારેથી રાતના 2 વાગ્યા સુધી. રાતના 2 વાગ્યા સુધી મળે ખાવાનું. એટલે સવારથી ચાલુ થઈ જાય, સવારે 11 થી ચાલુ થઈ જશે. બપોરે ચાલુ આખો દિવસ. સવારે આખો દિવસ ચાલુ થાય. તમને મજા આવે ત્યારે ટાઈમે આવવાનું. અહીંયા એ લોકોનું એક બીજું પણ છે. પદયાત્રીઓ જાય છે, સાયકલ યાત્રીઓ જાય છે, એ લોકોનો પણ કેમ્પ આપે છે. એ લોકો અહીંયા એ લોકોના માટે હોલ બનાવ્યો છે ઉપર. અને એ લોકોને ફ્રી ઓફ ચાર્જ, કોઈ જાતનો નહીં. પદયાત્રી અને સાયકલ યાત્રી જે સેવા માટે કેમ્પ બનાવ્યો છે અહીંયા. એ પોતાના ખર્ચે જ કરવાનું. તો મને તો ખરેખર બહુ મજા આવી ગઈ આ જગ્યાએ જમવા આવવું જોઈએ, કારણ કે બજેટમાં છે. હવે બજેટની વાત કરીએ ને તો હું એને રેટની વાત કરીશ તો 10 ઓફ ધ 10 આપીશ. અને ટેસ્ટમાં પણ બેસ્ટ છે. આપણી વાલી છાશ, વાલી ઘાસ ને 12 માસ ઘણા ટાઈમ પછી આવી. જગ્યા જરાય નથી, પણ જગ્યા ક્યાંથી થઈ ગઈ ખબર ના પડી. હવે મળીએ છીએ. આજના વિડીયો આપણે આટલા જ રાખીશું. નેક્સ્ટ વિડીયો પણ તમારા માટે મસ્ત લઈને આવવાનો છું. અને જ્યારે પણ તમે આ બાજુ નીકળો, મુંબઈથી આ બાજુ સુરત આવો અથવા સુરતથી મુંબઈ જાઓ, ત્યારે રસ્તામાં જ આ જગ્યા આવે છે. નીચે એડ્રેસ, લોકેશન, મોબાઈલ નંબર પણ આવી જશે, જેથી કરીને તમે ફોન પણ કરી શકો છો. બાકી મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, નહીં મળી આ મેકરણ તેથી આ ધરતી દગતી હરિમ થશે. જય માતાજી, જય ભક્તિ, જય મોગલ એન્ડ જૈન. અને આ ખાવા માટે તમે પહોંચી જાજો.